હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી મકાઈના વડા, જેને તમે શીતળા સાતમ ઉપર કે બીજા કોઈ પણ દિવસે ખાઈ શકો છો. આ વડાને તમે સવાર સાંજની ચા સાથે હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે પણ ખાઈ શકો છો. ખાવામાં આ વડા એકદમ ટેસ્ટી લાગે છે અને આ વડા 2 થી 3 દિવસ સુધી બિલકુલ ખરાબ પણ નથી થતા. તો તમે ક્યાંક ટ્રાવેલિંગમાં જતા હોય તો પણ એને પોતાની સાથે લઈ જઈ શકો છો. તો ચલો મકાઈના વડા બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો એક બાઉલમાં આપણે 1 કપ અને એની ઉપર 1/4 કપ એટલે કે સવા કપ જેટલો હલકો ગગરો જે પીળી મકાઈનો લોટ આવે છે એ ઉમેરીશું. 1 કપ મકાઈનો લોટ ગ્રામમાં 80 ગ્રામ થાય છે, 1/4 કપ ગ્રામમાં 20 ગ્રામ થાય છે. ટોટલ આપણે 100 ગ્રામ લોટ લીધો છે. 1/4 કપ ઘઉંનો લોટ ઉમેરી દઈશું. ઘઉંનો લોટ જે રોજ આપણે રોટલી બનાવવા માટે યુઝ કરીએ એ બારીક જ લીધો છે. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈએ. 1 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે એની અંદર આપણે ફ્રેશ વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેની અંદર મેં 3 લવિંગિયા તીખા લીલા મરચાં, 1/4 ઇંચનો એટલે કે પા ટુકડો આદુનો અને 8 થી 10 લસણની કળી લઈને એને વાટી લીધું હતું. અડધી ચમચી જેટલી આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું. હવે એમાં આપણે 2 ટેબલસ્પૂન દેશી ગોળ ઉમેરીશું. દેશી ગોળની જે મીઠાશ છે વધારે હોય છે એટલે 2 ટેબલસ્પૂન જ મેં લીધો છે. જો તમે સફેદ કલરનો કોલ્હાપુરી ગોળ લેતા હોય તો તમારે વધારે ઉમેરવો હોય તો વધારે પણ ઉમેરી શકો છો. હવે આપણે એમાં કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. એનાથી વડાનો કલર સરસ આવે છે. 1.5 ટેબલસ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી મેં તેલ ઉમેર્યું છે. 2 ટેબલસ્પૂન જેટલા આપણે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ પહેલાં તો આ રીતે હાથથી મસળતા રહીને મિક્સ કરી લઈશું અને હવે એમાં થોડી થોડી આપણે ખાટી છાશ ઉમેરીને લોટ બાંધી લઈશું. ધ્યાન રાખવું કે તમે આમાં ખાટું જે યુઝ કરતા હોય ખાટી છાશ કે ખાટા દહીંનો જ યુઝ કરવો તો જ વડાનો ટેસ્ટ સારો આવશે. ફિક્કું દહીં કે ફિક્કી છાશનો બિલકુલ પણ યુઝ ના કરવો. તો અહીંયા હું છાશ ઉમેરીને એનો લોટ બાંધું છું. એક વખતમાં વધારે છાશ ના ઉમેરવી, થોડી થોડી કરીને જ ઉમેરવી અને મીડિયમ આપણે લોટ બાંધીશું. એકદમ વધારે કઠણ પણ નહીં અને એકદમ વધારે પોચો પણ નહીં. તો અહીંયા મેં મીડિયમ લોટ બાંધીને તૈયાર કર્યો છે. આપણે એની અંદર સહેજ ગગરો મકાઈનો લોટ લીધો હતો એટલે 10-15 મિનિટનો એને રેસ્ટ પણ આપી દઈએ જેથી સરસ રીતે સેટ થઈ જાય. તો એના ઉપર આપણે એક પ્લેટ ઢાંકી દઈએ. દસ થી 15 મિનિટનો રેસ્ટ આપ્યા પછી આપણે પ્લેટને ખોલી લઈશું અને એક વખત ફરીથી આપણે લોટને મસળી લઈશું. તમે જોઈ શકો છો રેસ્ટ આપ્યા પછી આપણો લોટ જે છે થોડો હાર્ડ થઈ ગયો છે, કારણ કે આપણે સહેજ ગગરો લોટ લીધો હતો. એની અંદર છાશ કે પાણી આપણે કંઈ પણ ઉમેર્યું હોય એમાં જે પણ મોઇશ્ચર હોય એ એબ્ઝોર્બ કરીને લોટ સરસ ફૂલી જાય છે. તો થોડીક છાશ મેં આમાં 1-2 ચમચી બીજી ઉમેરી છે અને સરસ આપણે લોટને મસળી લઈએ. રેસ્ટ આપ્યા પછી જો લોટ કઠણ લાગે તો આ રીતે સહેજ તમારે છાશ ઉમેરીને મસ્ત મીડિયમ સોફ્ટ કરી દેવાનો છે. હવે એમાંથી આપણે મીડિયમ સાઇઝના લીંબુનો બોલ તોડીશું, લીંબુ સાઇઝનો, અને સહેજ ચપટો કરીને આ રીતે વડો બનાવીશું. વડા ઉપર હવે આપણે થોડુંક પાણી લગાવી દઈએ, કારણ કે આપણે એના ઉપર તલ ચોંટાડવાના છે. તો આ રીતે પાણી લગાવશું તો તલ બિલકુલ પણ તળતી વખતે નીકળશે નહીં. એક પ્લેટની અંદર મેં તલ લીધા છે. એની અંદર આપણે વડાને જે બાજુ પાણી લગાવ્યું હતું એ ભાગ ડીપ કરીને સરસ રીતે આ રીતે હળવા હાથે દબાવી દઈએ જેથી તલ જે છે તળતી વખતે નીકળી ના જાય. તો આ જ રીતે આપણે બાકીના બધા જ વડા બનાવીને તૈયાર કરી લઈએ. તલ લગાવવા ટોટલી ઓપ્શનલ છે, પણ એનાથી જ્યારે તમે વડા ખાશો તો એકદમ સરસ ક્રિસ્પીનેસ આવશે. તો વડાની જે સાઇઝ છે વધારે મોટી પણ નહીં, વધારે નાની પણ નહીં, એ રીતની મેં રાખી છે અને તેલ પણ મેં ધીમા તાપે ગેસ પર ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ વડા મેં બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. તો ગરમ તેલની અંદર આપણે હવે એક એક કરીને વડા ઉમેરીશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે એને સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. વડા જ્યારે તેલમાં ઉમેરો ત્યારે એક વાતનું જ ધ્યાન રાખવું કે તેલ એકદમ સરસ ગરમ હોય ત્યારે જ વડા તેલમાં ઉમેરવા. આ રીતે જરાથી વચ્ચે વચ્ચે ફેરવતા રહીને આપણે એને ફ્રાય થવા દઈએ. 3 થી 4 મિનિટ પછી આપણા વડા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો એક જારાની મદદથી આપણે એને બહાર ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ. તમે જોઈ શકો છો તલ જે છે બિલકુલ પણ છૂટા નથી પડ્યા. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા વડા બને છે. તો બાકીના વડા પણ આ જ રીતે હું ફ્રાય કરી લઈશ. લોટ જે છે તમારે બસ એકદમ વધારે કઠણ ના બાંધવો, નહીં તો તમે જો તલ ચોંટાડશો તેના પર તલ બરાબર ચોંટશે નહીં અને તેલમાં તળતી વખતે છૂટા પડી જશે. તો મીડિયમ સોફ્ટ લોટ બાંધવો. આને પણ આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીને ફ્રાય થવા દઈએ. જ્યારે સરસ ફ્રાય થઈ જાય તો એને પણ આપણે જારાની મદદથી બહાર કાઢી લઈશું. આનાથી પહેલાં પણ મેં કાજુ વડા, દેસાઈ વડા, મસાલા વડા, બાજરી વડા, દૂધીના વડા,
ઘણા બધા વડાની રેસીપી શેર કરેલી છે. એ બધાની લિંક હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી જો તમારે એમાંથી પણ કોઈ વડાની રેસીપી જોવી હોય તો તમે જોઈ શકો છો. તો આ મકાઈના વડાની રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.